હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે। આજે હું ફરી આવી ગઈ છું એક સરસ મજાની ફરાળી રેસીપી લઈને, જે તમને ઉપવાસના દિવસોમાં ખૂબ જ ઉપયોગી થશે। તો ચલો જોઈ લઈએ કઈ છે રેસીપી। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ફરાળી દહીં વડા। તમે બરાબર સાંભળ્યું, ફરાળી દહીં વડા બનાવવા જઈ રહ્યા છીએ। એના માટે આપણને જોઈશે 1 કપ મોરૈયો, સામો અથવા તો બગર। એને આપણે ક્રશ કરી લઈએ। જે કપથી આપણે બગર લીધો હતો એ જ કપથી આપણે 1.5 કપ પાણી લઈએ છીએ। એની અંદર 1 ચમચી મરી પાવડર એડ કરીએ છીએ। ઉપવાસમાં મરી પાવડરનો ખાસ ઉપયોગ કરવો, જેનાથી ગેસ, વાયુ, પિત્ત એ ન થાય। મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે। અહીંયા મેં સિંધા નમક લીધું છે। વડામાં સોફ્ટનેસ લાવવા માટે આપણે 1 ચમચી તેલનો ઉપયોગ કરીએ છીએ। હવે આને એક ઉકાળ આવવા દેવાનો છે। પાણીમાં ઉકાળ આવી ગયો છે। હવે એમાં આપણે પીસેલો મોરૈયો એડ કરી દઈએ અને એને સરસ મિક્સ કરી લઈએ। એકદમ સરખું મિક્સ કરવાનું છે, જેથી જે આ ગાંઠા દેખાય છે એ બધા તૂટી જાય અને એકદમ સોફ્ટ ડો રેડી થઈ જાય। જોઈ શકો છો બધા જ ગાંઠા તૂટી ગયા છે। હવે ગેસને બંધ કરી અને 5 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈએ છીએ। 5 મિનિટ ઢાંકીને ચડવા દઈએ। 5 મિનિટ થઈ ગઈ છે। જોઈ શકો છો તમે। હવે આને ઠંડુ કરવા લઈ લઈએ। હવે આને એકદમ ઠંડુ થવા દઈએ છે। બગર ઠંડો થઈ ગયો છે। હવે એમાં આપણે એક બાફેલું અને ખમણેલું બટેટું એડ કરીએ છીએ। કોથમીર એડ કરીએ છીએ 2 ચમચી અને એને મિક્સ કરી લઈએ। એને હાથેથી જ સરખું મિક્સ કરવાનું છે। સરસ મજાનું મિક્સ થઈ ગયું છે। હવે આપણે હાથમાં તેલ લગાડી અને આના ગોળા વાળી લઈએ। આવી રીતે હાથમાં તેલ લેવાનું છે અને આનો ગોળો વાળી લેવાનો છે। આવી રીતે ગોળા વાળી લેવાના છે। વડા વળાઈને તૈયાર છે। હવે એને તળી લઈએ। વડાને સરસ ગોલ્ડન બ્રાઉન તળવાના છે। તમે જોઈ શકો છો વડા સરસ તળાઈ ગયા છે। હવે એને બહાર કાઢી લઈએ। વડા સરસ તળાઈ ગયા છે। વડાને આપણે પાણીમાં નાખવાના છે। એની પહેલા આપણે પાણીમાં થોડું સેંધા મીઠું લઈએ છીએ અને એને મિક્સ કરી લઈએ। હવે એમાં વડાને એડ કરી દઈએ। પાંચ થી 10 મિનિટ માટે વડાને આપણે આમાં રહેવા દઈશું। અહીંયા આપણે 1 કપ દહીં લીધું છે। એની અંદર આપણે 5 કપ દળેલી ખાંડ એડ કરીએ છીએ।
ખાંડનું પ્રમાણ તમે વધારે ઓછું તમારા પ્રમાણે લઈ શકો છો અને એને સરસ ફેટી લઈએ. દહીં સરસ ફેટાઈ ગયું છે. વડામાંથી પાણી નિતારી અને વડાને આપણે પ્લેટમાં લઈ લઈએ. પાણી 2 હાથેથી નિતારી દેવાનું છે ને એને પ્લેટમાં લઈ લઈએ. હવે ઉપરથી દહીં એડ કરીએ છીએ. હવે અહીંયા આપણે ખજૂર આંબલીની ચટણી લઈએ છે. કોથમીરની ચટણી લઈએ છે. થોડું મીઠું એડ કરીએ છે. થોડો મરી પાવડર એડ કરીએ છે. તૈયાર છે સરસ મજાના ફરાળી દહીં વડા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.